नमस्कार विद्यार्थी मित्रों, फिनिक्स कोचिंग क्लासीस आ यूट्यूब चैनल में आप सबनों हार्दिक स्वागत है। कोविड 19 ना कारण फरी एक बार आप घर बैठा अभ्यासक्रम एट्ले कि बुकवाइज जो अभ्यासक्रम आप शुरुआत में करता था ये रीतना थोड़ो समय हमने करवो पड़े एम है। पण जे समझूती से जे माहिती से ई समझावामां आपणे कोई पण प्रकारनो कचास नहीं राखी। तमने शांतिथी तमे आखो वीडियो जोशो एटले आमांथी कोई पण बाबत तमने एवी नहीं लागे के न समझाय। तेम छतां जो कई पण प्रश्न होय तो आपने मारो नंबर मोबाइल नंबर मळशे, जेथी कई पण प्रश्न होय तो आप सीधा मने कॉन्टेक्ट करी शको। मित्रों, दसमा धोरण में आपणे अगाउना वीडियो में चैप्टर नंबर 6 अने चैप्टर नंबर 7 नी वात करेली छे। हवे आपणे चैप्टर नंबर लेशुं 15 एटले के आपणुं पर्यावरण। चैप्टर धोरण 10 माटे घणुं महत्वनुं छे। चैप्टरना एक एक बाबतो एक एक एकमोनो आपणे अभ्यास करशुं। आपणुं पर्यावरण पहेला ते आपणा नियम प्रमाणे आपणे जोशुं कि आपणा पर्यावरणमां पहेली आपणे वात करशुं डेफिनेशननी। पर्यावरण एटले टूंकमां आपणी आजूबाजूनी आजूबाजूनुं दरेक बाबत नी आजूबाजूनी दरेक परिसर ने आपणे पर्यावरण कहीशुं। पण व्याख्यानी डेफिनेशननी आपणे जो वात करी तो वनस्पतिओ अने प्राणीओ अने मानवजात सहित तमाम सजीवो अने तेमनी साथे वनस्पतिओ, अपने ख्याल से प्राणी जगतना बे भाग वनस्पति प्राणी, प्राणीओनी अंदर कोनो समावेश थाय छे मानवजातनो, पण मानवजातने आपणे अलगथी उल्लेख आनी अंदर करेलो छे डेफिनेशननी अंदर। वनस्पति अने प्राणीओ मानवजात सहित तमाम सजीवो अने तेमनी साथे संकळायेल भौतिक परिसर, भौतिक परिसर एटले नी आजूबाजूनो सजीव निर्जीव सजीवने आधारित होय दरेक वस्तु, એની સાથે વનસ્પતિ સાથે કોઈ પણ વસ્તુ સંકળાય, પ્રાણી સાથે કોઈ પણ વસ્તુ સંકળાય, માનવજાત સમગ્ર સાથે કોઈ પણ બાબત સંકળાયેલી હોય તો એના ભૌતિક પરિસર એને જે આજુબાજુની દરેક બાબતને આપણે શું કહેશું? પર્યાવરણ। ડેફિનેશન પરીક્ષામાં પૂછાય આ લખવાની છે, ની આજુબાજુનું દરેક બાબત, એ ડેફિનેશન દસમા ધોરણમાં લખવાની નથી। ટૂંકમાં તમામ વનસ્પતિઓ તમામ પ્રાણીઓ કે જે પર્યાવરણમાં જન્મ્યા છે રહે છે અને તેને અનુકૂલિત, અનુકૂલન ચેપ્ટર તમારે 11માં જો સાયન્સ રાખશો તો આવશે, બહુ મજા આવશે। આપણે દરેક જીવ પર્યાવરણ સાથે અનુકૂલન થવાનો પ્રયાસ કરીએ છીએ। એ અનુકૂલિત જે થાય એ દરેક નાના નાના એના ભાગને હું કહેશું આપણે પર્યાવરણ। તો આ પર્યાવરણની ડેફિનેશન। ચેપ્ટરમાં બીજો ટોપિક મહત્વનો આવે છે ન્યુસન તંત્ર। ન્યુસન જ્યાં આપણે રહીશી ત્યાંનો ભાગ, જ્યાં રહેતા હોય છે એ ભાગને હું કહેશું ન્યુસન તંત્ર। પણ જો વ્યાખ્યાની ડેફિનેશનમાં તમારે આની અંદર બે બાબતનો ઉલ્લેખ કરવો જ પડે। કઈ બે બાબત? જોઈ, જે વિસ્તાર કે જ્યાં જૈવિક, એક આ શબ્દ જૈવિક, આનો અર્થ તમે ઓલરેડી 8-9માં ભણી ગયેલા છો પણ આપણે જોશું, અને અજૈવિક, આ બે શબ્દ તમારે ડેફિનેશનમાં આવવા જ જોવે। જે વિસ્તાર કે જ્યાં જૈવિક અને અજૈવિક ઘટકો પરસ્પર ક્રિયા અથવા પ્રતિક્રિયા, ક્રિયા અને પ્રતિક્રિયા કરી કુદરતમાં સમતુલા જાળવે। તમને એક નાનું ઉદાહરણ આપું એટલે તમને પ્રતિક્રિયા અને ક્રિયા, જૈવિક એટલે તમામ પ્રકારના જીવો, આપણે ડેફિનેશન જોશું જેમ કે આપણે, અને અજૈવિક એટલે જે જીવોને જીવ નથી, સજીવ નથી પણ જીવોના આધારિત માટે બહુ મહત્ત્વના છે, જેમ કે તાપમાન, વરસાદ, હવા। તો હવે આપણે એક સામાન્ય વિચાર કરો કે એવી ઘટના કોઈ બને જેમ કે અમુક દિવસો સુધી સૂર્ય ઉગ્યો જ નથી, આપણે જીવી શકીએ? ન જીવી શકીએ। સતત અંધકારમય વાતાવરણ આપણે જીવવા જોઈએ, પ્રકાશ એ આપણા માટે બહુ મહત્ત્વનો છે, હવા આપણા માટે ખૂબ મહત્ત્વનો છે, એટલે અજૈવિક। હવે આપણે એ અજૈવિક ઘટક સાથે જે ક્રિયા કે જે પ્રતિક્રિયા કરી અને એ પ્રતિક્રિયા સાથે જ આપણે આ કુદરતની અંદર આપણે જીવી શકીએ, એની સાથે સમતુલા જાળવી શકીએ, તો
तो आ जे भाग से जे तंत्रनी अंदर ज्यां जैविक अने अजैविक घटकों परस्पर क्रिया अने प्रतिक्रिया करीने कुदरत में संतुलन जाळवे तो एने शुं कहेशुं? न्यूसन तंत्र। न्यूसन तंत्रना जो तमने प्रकार पूछे तो बे प्रकार, कुदरती न्यूसन तंत्र, कृत्रिम न्यूसन तंत्र। डेफिनेशन आनी अंदर छे पण डेफिनेशन में तमने बहु ख्याल आवी जाए, उदाहरण पर तमे लखी शकशो। जे न्यूसन तंत्र कुदरती रीते बने छे ते न्यूसन तंत्र ने कुदरती न्यूसन तंत्र कहे छे। जे न्यूसन तंत्र कृत्रिम रीते बने छे एटले के मानव सर्जित होय छे, मानव बनावे छे, जेम के सरोवर, तळाव, जंगल, आ बदा कुदरती रीते बनता न्यूसन तंत्र छे। ज्यारे खेतर, वाड़ी, बगीचा, माछलीघर आ बदा मानव सर्जित छे, कृत्रिम रीते छे। એટલે જે ન્યૂસન તંત્ર કુદરતી રીતે બને છે, એક્ઝામ્પલ તરીકે સરોવર, તળાવ, જંગલ, અને જે ન્યૂસન તંત્ર કૃત્રિમ રીતે બને છે, એક્ઝામ્પલ તરીકે ખેતર, વાડી, બગીચા, માછલીઘર, તો આ ન્યૂસન તંત્રને શું કહેશું? કુદરતી અને કૃત્રિમ ન્યૂસન તંત્ર એમ બે પ્રકાર આપણે પાડશું। પણ જ્યારે ન્યૂસન તંત્રના ઘટકોની વાત આવે ત્યારે તરત પાછું આપણે ડેફિનેશન બાજુ જવું પડે, અને જો બે ઘટકો મેં લખેલા છે, કયા કયા? તો જૈવિક અને અજૈવિક। તો આ બે ઘટકો સાથે આપણે આ પાઠની આમ આંતરિક પ્રસ્તાવના સાથે આપણે હવે ચર્ચા કરીશું। આ પાઠના મહત્ત્વના ટોપિક છે, પર્યાવરણ પ્રશ્ન, ન્યૂસન તંત્ર, એના પ્રકારો મહત્ત્વના છે, પણ થોડુંક તમને હવે વધારે આ પાઠની અંદર મજા આવશે। તો હવે આપણે જોઈએ ન્યૂસન તંત્રના ભાગો। ન્યૂસન તંત્રના ઘટકોની અંદર આપણે જોશું જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો। જે આપણે ડેફિનેશનમાં જોઈએ, ન્યૂસન તંત્રની ડેફિનેશન જોઈએ કે ભાઈ જે વિસ્તાર કે જ્યાં જૈવિક અને અજૈવિક ઘટકો પરસ્પર ક્રિયા કે પ્રતિક્રિયા કરી કુદરતમાં સમતુલા જાળવે તેને આપણે કહેશું ન્યૂસન તંત્ર। તો એના ઘટકોમાં બે ડેફિનેશન આવી, ડેફિનેશનમાં બે બાબત આવી, જૈવિક અને અજૈવિક। તો કોને જૈવિક કહેશું? તો જે ન્યૂસન તંત્રમાં સજીવોનો જ સમાવેશ થાય, તમામ પ્રકારના મિત્રો સજીવો, પ્રાણીઓ લઈ લો, વનસ્પતિઓ લઈ લો, તમામ પ્રકારના જીવ, જેમાં જીવ છે, જે સજીવ છે, સજીવના વનસ્પતિ અને પ્રાણી એમ બે પાઠ પડે છે। આ તમામ નાનામાં નાના જીવ, સૂક્ષ્મજીવથી લઈને દરેક જીવોને શું કહેશું? જૈવિક ઘટકો। આ જૈવિક ઘટકોને આપણે ત્રણ આધારિત એના ત્રણ ભાગમાં જોવાના છે। એક જૈવિક ઘટકો છે ઉત્પાદક, એટલે કે આપણે કંપનીની ભાષામાં જો સમજવું હોય કે ભાઈ ઉત્પાદક એટલે શું, આમ ઉત્પાદક શબ્દ સમજવા માટે જો હોય તો પ્રોડક્શન, જ્યાં બનતું હોય, જ્યાં કોઈ વસ્તુ બને જ છે, ક્રિએશન જ થાય છે, તો એને આપણે શું કહેશું? ઉત્પાદક। ત્યારબાદ ઉપભોક્તા અને ત્યારબાદ વિઘટકો। ઉત્પાદક, ઉપભોક્તા, આ વિઘટકો, આ ત્રણ શબ્દ તમારે ખાસ યાદ રાખવા પડશે જ્યારે જૈવિક ઘટકો સમજતા હોય। કોને કહેશું મિત્રો ઉત્પાદક? કેમ કે આ આપણો પર્યાવરણમાં ત્રણ શબ્દ આપણે સતત ભણવાના થશે। ઉત્પાદક, જે સજીવો પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકે, એટલે તરત સંશ્લેષણ શબ્દ આવે એટલે આપણને ખ્યાલ આવે પ્રકાશ સંશ્લેષણ। તો હા, પ્રકાશ સંશ્લેષણ એ બાબત ઉત્પાદકમાં જ આવશે, જેમ કે લીલી વનસ્પતિ, આ કોનો આવશે? ઉત્પાદક। આ તમામ સજીવો, આપણને ખ્યાલ છે વનસ્પતિ શું ધરાવે છે? હરિતદ્રવ્ય, જેને આપણે કહેશું હરિતદ્રવ્ય, આપણે ભણવામાં આવી ગયું છે, જેને આપણે કહેશું ક્લોરોફિલ। આ ક્લોરોફિલ જે દરેક લીલી વનસ્પતિમાં હોય છે, અને આ લીલી વનસ્પતિ એટલે ઉત્પાદક, ખોરાક જ્યાં બને, જ્યાં પોતે જ ખોરાક બનાવે છે એને કહેશું ઉત્પાદક। તો આપણે એમ કહે સાહેબ, આપણે બધા પ્રાણીઓ કે આપણે માનવ જગત કેમ આવશું? તો માનવ જગત મિત્રો આવશે ઉપભોક્તામાં। કેમાં આવશે? ઉપભોક્તામાં, એટલે કે ખોરાક માટે અન્ય સજીવો, જેમ આપણે વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ અને માંસાહારી હોય તો એ પ્રાણી ઉપર આધાર રાખે છે, તો ખોરાક માટે જે અન્ય સજીવો, મિત્રો પ્રાણીઓના પ્રાણીશાસ્ત્રમાં ત્રણ ભાગ પડેલા છે, એમાં માંસાહારી, શાકાહારી અને મિશ્રાહારી। આપણે મિશ્રાહારીમાં આવી છીએ, યાદ રાખજો, આપણે માનવ જગત મિશ્રાહારીમાં આવે છે, આપણે ચર્ચા કરશું આ ચેપ્ટરમાં। ખોરાક માટે જે અન્ય સજીવો પર આધાર રાખે એને કહેશું ઉપભોક્તા, અને મુખ્યત્વે તમામ પ્રાણીઓ એની અંદર આધાર રાખે છે। તો આમ આપણે હવે પછી ચર્ચા કરશું વિઘટકોની, અને ત્યારબાદ આપણે ચર્ચા કરશું અજૈવિક ઘટકોમાં કયા કયા અજૈવિક ઘટકો મુખ્યત્વે આ
જૈવિક, આમ તો દરેક અજૈવિક ઘટકો જૈવિક ઘટકો માટે ખૂબ જ મહત્ત્વના છે. તો આ લેક્ચરમાં અહીંયા સુધી રાખી, નેક્સ્ટમાં આપણે અજૈવિક ઘટકોની ચર્ચા કરીશું અને આ ચેપ્ટરમાં આગળ મહત્ત્વના એવા ટોપિક છે, આહાર કડી, એની આહારની શૃંખલાઓ કડીઓ કઈ કઈ છે, ત્યારબાદ ઓઝોન સ્તરની આ ચેપ્ટરની જે વાત કરવામાં આવી છે, આ બધા બાબતની આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. અસ્તુ.